MS પેઇન્ટ માં આજે આપણે એક સ્માઈલ દોરીએ. સૌથી પહેલા આપણે ઓવેલ શેપ લેશું. ઓવેલ શેપ ને આપણે દોરી લેશું. ઓવેલ શેપ દોરાઈ જાય ત્યારબાદ આપણે લેશું હાર્ટ શેપ. લઈ અને દોરી લેવાનું છે આવી રીતે. ત્યારબાદ ફરીથી ઓવેલ શેપ લેશું. ઓવેલ શેપ છે બે દોરી. ઓવેલ શેપ આટલું થઈ જાય ત્યારે ઓવેલ દેશ અને આ ઓવેલ શેપ ની આપણે કોપી લેશું. ક્લિક કરી કોપી ઉપર ક્લિક કરીશું અને પેસ્ટ ઉપર ક્લિક કરીશું. અહીંયા એ પેસ્ટ તૈયાર કરી લેશું. ટ્રાન્સપરન્ટ સિલેક્ટ. ત્યારબાદ અહીંયાથી લે પેસ્ટ ઉપર ક્લિક કરી અને આટલું થઈ જાય ત્યારે ઓવેલ દોરી લેશું. એની અંદર શેપ એની અંદર નાનો એવો ઓવેલ શેપ જોઈએ. આટલું થઈ જાય ત્યારબાદ આપણે વ્હાઈટ કલર લેશું. એટલે લાઈન છે વ્હાઈટ કલર લઈ લાઈન દોરી લેશું. ફિલમાં જશું અને વ્હાઈટ કલર પૂરી દેશું. એવી જ રીતે તમારે અહીંયા પણ લાઈન એવી રીતે કાઢવી. ઝૂમ ઇન કરી અને આવી રીતે કાઢી કલર ફિલમાં જશું વ્હાઈટ કલર. ત્યારબાદ સિલેક્ટ ઉપર ક્લિક કરીશું. અડધો ભાગ છે પેલા કલર પૂરી ફિલ વિથમાં જઈએ તો કલર લઈએ.
પર ક્લિક કરીએ ને વળાંક આટલું થઈ જાય એટલે વચ્ચોવચ્ચથી સિલેક્ટ બટન ઉપર ક્લિક કરી અને અહીંયા વચ્ચોવચ્ચથી ભાગ પાડી દેવાય. ક્રોપ ટૂલ આપીએ એટલે બાજુનો બધો છે એ ભાગ છે જતો રહેશે. હવે આ જે પહેલો ભાગ હતો આ ભાગને આપણે અહીંયા વચ્ચે લઈ લઈએ અને આ ભાગની આપણે કોપી લઈ લઈએ. કોપી અને પેસ્ટ. આ જે પેસ્ટ થયો છે ભાગ એને આપણે હવે રોટેટ કરી લઈએ. પેસ્ટ ઉપર ક્લિક કરી અને અહીંયા ફ્લિપ રોટેટ આપીશું એટલે ચિપકાવી દેશે. તો અહીંયા આપણો સ્માઈલી છે રેડી થઈ ગયો છે. ત્યારબાદ જો વચ્ચે અહીંયા તો પણ દોરી શકીએ. ફિલમાં જઈએ કલર પૂરી તો આપણો સ્માઈલ તૈયાર છે. થેન્ક યુ.